હાલ આખી દુનિયા કોવિડ-19 મહામારીની ઝપેટમાં આવી ગઈ છે, તેના માટે એક નવો વાયરસ જવાબદાર છે. આ નવા કોરોના વાયરસને સાર્સ કોવ 2 એવું નામ આપવામાં આવ્યું છે. માનવજાત ઉપર કેર વર્તાવનાર કોરોના પહેલો વાયરસ નથી. આ પહેલા 1918માં ઇન્ફ્લુએન્ઝા વાયરસે કોપ વર્તાવ્યો હતો, જેમાં 5 થી 10 કરોડ લોકો મૃત્યુ પામ્યા હતા. 20મી સદી દરમિયાન શીતળાને કારણે ઓછામાં ઓછા 20 લાખ લોકોના મૃત્યુ થયા હતા. આ બધું જાણીને એવું લાગે છે કે વાયરસ આપણા માટે ખૂબ જ જોખમી છે અને તેને ધરતી ઉપરથી સમાપ્ત કરી દેવા જોઈએ. આપણને જો કોઈ જાદુઈ લાકડી મળે અને તે ફરતાની સાથે જ ધરતી ઉપરથી તમામ વિષાણુનો નાશ થઈ જાય, એવો વિચાર પણ કોઈને આવતો હશે. પરંતુ ધરતી ઉપરથી વાયરસનો સફાયો કરવાનો વિચાર કરતા પહેલા સાવધ થઈ જવા જેવું છે. જો એવું થયું તો આપણે પણ નહીં જીવી શકીએ. વાયરસ વગર માનવ જાત જ નહીં પરંતુ પૃથ્વી પરનો કોઈ પણ જીવ નહીં જીવી શકે. અમેરિકાની વિસ્કોન્સિન મેડિસિન યુનિવર્સિટી ખાતે મહામારીના નિષ્ણાંત ટોની ગોલ્ડબર્ગના કહેવા પ્રમાણે, જો પૃથ્વી ઉપરથી તમામ વાયરસ નાબૂદ થઈ જાય તો પૃથ્વી પરના તમામ જીવોને મરવામાં માત્ર 1 કે 1.5 દિવસનો સમય લાગશે. જીવન ચલાવવા માટે વાયરસ જરૂરી છે અને તેના માટે વાયરસોની માઠી અસરોને અવગણવી રહી. દુનિયામાં અત્યારે કુલ કેટલા પ્રકારના વાયરસ અસ્તિત્વ ધરાવે છે તે અંગે આપણે નક્કરપણે કશું નથી જાણતા. છતાં એક વાત નિશ્ચિત છે કે મોટાભાગના વાયરસ આપણને કોઈ નુકસાન નથી પહોંચાડતા. હજારો વાયરસ એવા છે કે જે ધરતીની ઇકોસિસ્ટમને ચલાવવામાં મદદરૂપ થાય છે, ચાહે તે કીડા મકોડા હોય, ગાય ભેંસ હોય કે પછી માણસો પોતે. મેક્સિકો નેશનલ ઓટોનોમસ યુનિવર્સિટીમાં વાયરસ વિશેષજ્ઞ સુસાના લોપેજ શેરટનના કહેવા પ્રમાણે, ધરતી ઉપર વાયરસ કે અન્ય જીવો સંતુલિત વાતાવરણમાં રહે છે અને વાયરસ વગર આપણે જીવી ન શકીએ. મોટાભાગના લોકો એ વાત નથી જાણતા કે ધરતી ઉપર જીવનનું ચક્ર ચલાવવામાં વાયરસ કેટલી મોટી ભૂમિકા ભજવે છે. તેનું મુખ્ય કારણ એ છે કે આપણે એવા વાયરસ વિશે જ રિસર્ચ કરીએ છીએ જેનાથી બીમારી ફેલાય છે. જો કે કેટલાક સાહસિક વિજ્ઞાનીઓએ વાયરસની અજાણી દુનિયામાં ડોકિયું કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. હજુ સુધી આપણે અમુક હજાર વાયરસ વિશે જ જાણીએ છીએ. વાસ્તવમાં કરોડોની સંખ્યામાં વાયરસ અસ્તિત્વ ધરાવે છે અને તેમના વિશે આપણે કશું નથી જાણતા. પેન્સિલ્વેનિયા સ્ટેટ યુનિવર્સિટીના મેરીલી રૂસિંકના કહેવા પ્રમાણે, વિજ્ઞાન માત્ર રોગજન્ય વિષાણુઓનો જ અભ્યાસ કરે છે. આ વાત અફસોસજનક છે, પરંતુ એ જ સત્ય છે. આપણે મોટાભાગના વાયરસો અંગે નથી જાણતા, એટલે તે વાયરસ ખતરનાક છે કે નહીં એના વિશે પણ માહિતી નથી મળતી. માણસોના શરીરમાં 8% જીન વાયરસને આભારી છે. વર્ષ 2018માં વૈજ્ઞાનિકોની બે ટીમે અભ્યાસો દ્વારા શોધ કરી હતી કે કરોડો વર્ષ પૂર્વે વાયરસ દ્વારા આપણને અમુક કોડ મળ્યા હતા, જે આપણી યાદશક્તિને જાળવી રાખવામાં ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. જો આજે માણસો ઈંડા આપવાને બદલે ગર્ભધારણથી બાળકને જન્મ આપી શકે છે તો તેના માટે પણ વાયરસનો ચેપ જવાબદાર છે. આજથી લગભગ 13 કરોડ વર્ષ પૂર્વે આપણા પૂર્વજોમાં રેટ્રોવાયરસનો ચેપ મોટા પાયે ફેલાયો હતો, જેના માટે માણસોની કોશીમાં પ્રવેશેલા એક રંગસૂત્રને જવાબદાર માનવામાં આવ્યો હતો. તેના કારણે જ ગર્ભધારણ અને પછી ઈંડા આપવાને બદલે બાળકને જન્મ આપવાની ખૂબી પેદા થઈ. ધરતી ઉપર વાયરસ અલગ અલગ પ્રકારની ભૂમિકા ભજવે છે. તેના વિશે વિજ્ઞાનીઓએ હજુ સંશોધન શરૂ કર્યું છે. જેમ જેમ આપણને વધુ માહિતી મળશે, તેમ તેમ આપણે વાયરસનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકીશું. તેના થકી આપણને બીમારીઓ સામે લડવા માટેનું નવું માધ્યમ મળે, અથવા તો એવી મદદ મળે કે જેનાથી માત્ર માનવ જાત જ નહીં પરંતુ સમગ્ર સૃષ્ટિને લાભ થાય. આપણા માટે બેક્ટેરિયાને સંક્રમિત કરનારા વાયરસ સૌથી વધુ મહત્વપૂર્ણ છે. તેને ફેગસ કહેવાય છે, જેનો મતલબ ગળી જનાર એવો થાય છે. ટોની ગોલ્ડબર્ગના કહેવા પ્રમાણે, દરિયામાં બેક્ટેરિયાની વસ્તુને કાબૂમાં રાખવામાં ફેગસનો મોટો ફાળો છે. જો આ વાયરસ ખતમ થઈ જાય તો અચાનક જ દરિયાઈ જીવ સૃષ્ટિનું સંતુલન ખોરવાઈ જશે. સમુદ્રના 90% જીવ માઇક્રોબ એટલે કે નાના એક કોષીય જીવ છે, જે ધરતી ઉપર અડધો અડધ ઓક્સિજન બનાવે છે. આ કામ વાયરસ વિના શક્ય નથી. સમુદ્રના વાયરસ 1/2 બેક્ટેરિયા તથા 20% માઇક્રોબ્સને દરરોજ મારી નાખે છે, જેના થકી સમુદ્રમાં લીલ શેવાળ તથા અન્ય વનસ્પતિને ખોરાક મળે છે, જેનાથી તેઓ ફોટોસિન્થેસિસની પ્રક્રિયા દ્વારા સૂર્યપ્રકાશની મદદથી ઓક્સિજન બનાવે છે, જે પૃથ્વી ઉપર જિંદગી ચલાવવામાં મદદ કરે છે. જો વાયરસ નાબૂદ થઈ જાય તો દરિયા થકી પૂરતી માત્રામાં ઓક્સિજન નહીં બને અને પૃથ્વી ઉપર જીવનચક્ર ચાલી નહીં શકે. કર્ટિસ સટલના કહેવા પ્રમાણે,
જો મોત ન હોય તો જીવન પણ શક્ય નથી, કારણ કે જિંદગી એ ધરતી ઉપર મોજૂદ તત્વોના રીસાયકલિંગ ઉપર આધાર રાખે છે અને આ કામ વાયરસ કરે છે. દુનિયામાં વસ્તીને નિયંત્રિત રાખવા માટે પણ વાયરસ જરૂરી છે. જ્યારે કોઈ જીવની વસ્તી વધે છે ત્યારે વાયરસ તેની ઉપર હુમલો કરીને તેમની વસ્તીને કાબૂમાં રાખે છે. જેમ કે મહામારીઓ મારફત માનવજાતની વસ્તી કાબૂમાં રહે છે. વાયરસ ન હોય તો ધરતી ઉપર જીવોની સંખ્યા અનિયંત્રિત થઈ જશે અને એક જ પ્રજાતિ છવાઈ જાય અને જીવ વૈવિધ્યનો નાશ પામે. કેટલાક જીવોનું અસ્તિત્વ જ વાયરસ ઉપર આધાર રાખે છે, જેમ કે ગાય તથા વાગોળના અન્ય જીવો. વાયરસ આ જીવોને ઘાસમાં રહેલા સેલ્યુલોઝને ખાંડમાં રૂપાંતરિત કરવામાં મદદ કરે છે, જે તેમના શરીર ઉપર માંસ વધારવામાં અને તેના દૂધ વધારવામાં મદદ કરે છે. માનવજાત તથા અન્ય જીવોમાં બેક્ટેરિયાની વૃદ્ધિને નિયંત્રિત કરવામાં વાયરસ ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. અનેક પ્રકારના વાયરસનો ચેપ આપણને ચોક્કસ પ્રકારના રોગાણુથી બચાવે છે, જેમ કે ડેન્ગ્યુ માટે જવાબદાર વાયરસનો દૂરનો સંબંધ જીબી વાયરસ. આવો જ એક વાયરસ છે જેનાથી સંક્રમિત વ્યક્તિમાં એઇડ્સની બીમારી ઝડપભેર નથી ફેલાતી. આ સિવાય ઇબોલાથી તેના મૃત્યુની શક્યતા પણ ઘટી જાય છે. હર્પીઝ નામનો વાયરસ આપણને પ્લેગ તથા લિસ્ટેરિયા જેવી બીમારીઓથી બચાવી શકે છે. વાયરસ આપણને અનેક પ્રકારની બીમારીઓ સામે લડવાની દવા બનાવવામાં પણ મદદ કરી શકે છે. 1920માં સોવિયેટ સંઘમાં આ દિશામાં ખૂબ જ રિસર્ચ થયું. હવે ફરી એક વખત દુનિયાભરના વિજ્ઞાનીઓ આ દિશામાં સંશોધન કરવા માટે પ્રેરાયા છે. બેક્ટેરિયા ધીમે ધીમે એન્ટીબાયોટિકથી ઇમ્યુન થઈ રહ્યા છે, એટલે આપણે ટૂંક સમયમાં તેના વિકલ્પ શોધવા રહ્યા. વાયરસ આ કામ કરી શકે તેમ છે. તે રોગ ફેલાવનાર બેક્ટેરિયા કે કેન્સરના કોષની નાબૂદીમાં મદદ કરી શકે છે. કર્ટિસ સટલ કહે છે કે જે રીતે આપણે ગાઈડેડ મિસાઇલનો ઉપયોગ કરીએ છીએ, એવી જ રીતે આ રોગો સામે લડવામાં વાયરસનો ઉપયોગ કરી શકાય છે, જે સીધા જ નુકસાનકારક રોગાણુઓને નિશાન બનાવશે. તે બેક્ટેરિયા કે કેન્સરના કોષનો નાશ કરી દેશે. વાયરસ દ્વારા જ તમામ પ્રકારના રોગનો ઇલાજ શોધીને આપણે નવી પેઢીની દવાઓ તૈયાર કરી શકીએ છીએ. વાયરસ સતત બદલાતા રહે છે, એટલે તેમની પાસે માહિતીનો ખજાનો હોય છે, જે અન્ય કોશિકાઓમાં પ્રવેશ કરીને તેના જીન કોપી કરવાની ક્ષમતાને કાબૂમાં કરી લે છે. એટલે વાયરસનો જેનેટિક કોડ હંમેશને માટે જે તે જીવની કોશિકામાં પ્રવેશ મેળવી લે છે. આથી વાયરસ પ્રત્યે નફરત કરવાને બદલે તેના વિશે સતત જાણવાનો પ્રયાસ કરવો જોઈએ.